आई डॉक्टर अपूर्व रावल शॉ वेलकम यू इन द शो लक्ष्य स्टेप टुवर्ड सक्सेस। आज आपने छे पालनपुर शहर में आज आप मळवा जई रह्या छीए बनासकांठा डिस्ट्रिक्ट केलवणी मंडल द्वारा संचालित बीबीए बीसीए ने बीकॉम कॉलेज विद्यार्थियों ने आप कैम्पस में प्रवेशी चूक्या छीए। આપણે શો ચાલુ કરીશું અને બધા જ એક્સપર્ટ્સને જે વિદ્યાર્થીઓએ ક્વેશ્ચન્સ પૂછેલા છે એ આ માધ્યમ થકી આપણે એમને પૂછીશું। આઈ ડોક્ટર અપૂર્વ રાવલ શાહ લક્ષ્ય पाथवे टुवर्ड सक्सेस सोमा थैंक यू। दिस इज वन ऑफ द इनिशिएटिव ऑफ जीटीपीएल गुजराती कि जयरे एजुकेशन में शो चलावा हो तरह सौ अघरू थाय के शो बहुत बधो बोरिंग थाय एजुकेशन शो अने एमां जोवे कोण आ बता एक वर्ष पहला तकलीफ पड़ेली त्यारे विशाल रावल जे जीटीपीएल एंटरटेनमेंट चैनल्स ना हेड छे एमनी साथे वात थई के साहेब आमा कंईक अलग थी करीशुं जेना कारणे विद्यार्थीओना प्रश्नो सोल्व पण थाय अने एवुं ना लागे के आ शो जे छे खाली कंटेंट बेस्ड छे ने आपणे बोरिंग वात करीए छीए। एटला माटे आजे तमारी वच्चे पालनपुरमां जे एक्सपर्ट छे ए कदाच एमनी कंसेंट लेवी होय ने तो एकाद वीक पहला लेवी पड़े छे जे बधा एक्सपर्ट छे के एमने एक वीक पहला तमे कहो ने त्यारे तमारे माटे ए बिजनेसमैन होय के पछी कोई स्टूडेंट्स होय तो एकाद वीक पहला कंसेंट ले त्यारे एमनी एपॉइंटमेंट आपता होय छे। तो आजे बधा ज अहींया आ प्लेटफॉर्म थकी तमारा सुधी पहोंचीए छे अने पहोंच्या छे तो बधा ज एक्सपर्ट ने आपणे તાળીઓથી વેલકમ કરીશું। ડોક્ટર भाविन पंड्या सर डीन कड़ी सर्व विद्यालय, डॉक्टर धर्मेश शाह सर एकेडमिक डायरेक्टर स्वर्णिम स्टार्टअप एंड इनोवेशन यूनिवर्सिटी, डॉक्टर हिरेन कड़ीकर एकेडमिक डायरेक्टर स्वर्णिम स्टार्टअप एंड इनोवेशन यूनिवर्सिटी, डॉक्टर मिलन शाह हेड ऑफ द डिपार्टमेंट गांधीनगर इंस्टीट्यूट ऑफ टेक्नोलॉजी, डॉक्टर समीर गोपालन डीन इंडस यूनिवर्सिटी। आ बदाज आपणी वच्चे छे घणा बधा क्वेश्चन्स तमने हशे तो सौथी पहेला क्वेश्चन्स छे के मारी सारी विद्यार्थीओ पण डिजिटल प्लेटफॉर्मथी साहेब घणा बधा क्वेश्चन्स मोकल्या हता अने एक कन्फ्यूजन छे कि आजे मार्केटमां अने जे प्रमाणे एक हवा छे कि जॉब क्यांय नथी तो आजे तो ग्रेज्युएशनना विद्यार्थीओ छे जे छेल्लू वर्ष पूरू करवा जई रह्या छे अने कदाच मास्टर्स माटे ए लोको जवाना छे तो आ एक छे ए जॉब नथी के एना माटेनो स्किल सेट नथी। तो धर्मेश शाह सरने विनंती करीश के तमारथी सर ओपिनियन शुरू करिए कि स्किल सेट शुं डेवलप करवा जोईए, कई परिस्थिति छे आज? जॉब नथी एवुं नथी, जॉब तो छे ज, पण जॉब माटे जे प्रोपर स्किल सेट जोईए छे એ કદાચ નથી। હવે પ્રશ્ન એ થાય કે સ્કિલ સેટ શું જોઈએ, તો કદાચ ગઈકાલે અમે ચર્ચા કરતા ત્યારે વાત આવી હતી કે જ્યારે કારકિર્દીની વાત કરીએ છીએ તો કારકિર્દીનું આપણે પ્લાનિંગ કરતા નથી, આપણને એવું થાય છે કે મારે ગૂગલમાં જોબ કરવી છે તો ગૂગલમાં કયા કયા પ્રકારની જોબ હોય, ગૂગલની સાઇટ ઉપર એનું કેરિયર પેજ જુઓ કયા કયા પ્રકારની જોબ હોય, બધા જ પ્રકારની જોબ, ગૂગલ એક એવી કંપની નથી કે જ્યાં ખાલી ટેકનિકલ જ માણસો જોઈએ, એમને મેનેજમેન્ટના માણસો પણ જોઈએ, એમને એકાઉન્ટિંગના પણ માણસો જોઈએ, ડિજિટલ માર્કેટિંગના પણ માણસો જોઈએ, સ્ટેટિસ્ટિકલ એનાલિસિસમાં માણસ જોઈએ,
તો આપણી સ્કિલ સેટ કે આપણે જ્યાં અભ્યાસ કરી રહ્યા છીએ એના રિલેટેડ જોબ કઈ છે અને એના માટે કઈ કઈ સ્કિલ સેટની રિક્વાયર્ડ એ લોકોને છે, શું આપણે એ સ્કિલ સેટ મેળવી શકીએ એમ છે અથવા ક્યાંથી મને મળે છે, અને કદાચ એમાં કોઈ પ્રશ્નનો જવાબ ન મળે કે આ સ્કિલ સેટ મને જોઈએ છે તો એ ક્યાં મળશે, તો તમારા શિક્ષકો કે આવી રીતના કોઈ એક્સપર્ટ ડિસ્કશન થતું હોય ત્યાંથી તમે જાણી શકો કે ઓકે મારે ડિજિટલ માર્કેટિંગની માટે એક્સપર્ટિઝ લેવી છે તો કઈ કઈ ઇન્સ્ટિટ્યૂટમાં આ કોર્સ ચાલે છે, ક્યાં ક્યાં આવા સર્ટિફિકેટ કોર્સ ચાલે છે. એ પ્રકારની સ્કિલ સેટ હવે ખાલી ડિગ્રી સર્ટિફિકેટથી નહીં ચાલે, ખાલી ડિગ્રી સર્ટિફિકેટથી નહીં ચાલે. એટલે તમારે એક તમારો સ્કિલ સેટ, બીજો એક પોઝિટિવ એટીટ્યૂડ. આજે ઇન્ડસ્ટ્રીને કેવા માણસો જોઈએ છે કે ટેકનોલોજી આજે એબ્સોલ્યુટ થઈ જાય અથવા આજે જે છે જૂનું થઈ જાય તો નવું શીખવા માટે તૈયાર છે વ્યક્તિ, વિદ્યાર્થી જે આવે છે, જે મારા ત્યાં નવો એમ્પ્લોયી આવે છે, નવું શીખવાની ધગશ કેટલી છે. એ એટીટ્યૂડ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમારામાં એટીટ્યૂડ નહીં હોય, સ્કિલ સેટ હશે, ડિગ્રી હશે, પણ એટીટ્યૂડ નહીં હોય તો પણ તમને કદાચ નોકરી નહીં. એટલે સ્કિલ સેટ દરેક જોબ માટે અલગ અલગ રિક્વાયરમેન્ટ છે અને એ બહુ મોટો વિષય છે. ઓકે, થેન્ક યુ સર. મારો એક ક્વેશ્ચન છે તમારા થકી ડિજિટલ પ્લેટફોર્મથી જે ક્વેશ્ચન્સ આવ્યા છે એમાંથી, કે આઈટી, કમ્પ્યુટર અને મેનેજમેન્ટ જે ક્ષેત્રે જોબ છે તો એમાં ઇન્સ્ટિટ્યુશન્સ આપણે સિલેક્ટ કરતા હોઈએ છીએ, તો બધા જ સાહેબો અલગ અલગ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી છે, છતાં પણ એ જે લેવલે કામ કરી રહ્યા છે એમને ખબર છે કે એજ્યુકેશનના બેઝિક્સમાં શું જોઈએ. તો મારો ક્વેશ્ચન છે ભાવિન પંડ્યા સરને કે સર આ બધી જ પ્રોફેશનલ કોર્સિસ અને ગવર્મેન્ટ કોલેજીસ છે તો આજે જે ઇન્સ્ટિટ્યુશન સિલેક્ટ કરવી હોય તો બાળકોએ કયા ધોરણ યાદ રાખવા જોઈએ, કયા ધોરણ એમને ચકાસવા જોઈએ અને માસ્ટર્સ પ્રોગ્રામ્સમાં જાય ત્યારે એ ચકાસીને જાય છે. થેન્ક યુ ડૉક્ટર અપૂર્વ રાવલ. બહુ રેલેવન્ટ ક્વેશ્ચન છે કે હાઉ ટુ સિલેક્ટ ઇન્સ્ટિટ્યૂટ. એટલે આમાં ગુજરાતી જ માધ્યમમાં ડિલિવર કરવાનું છે, હું સમજુ છું. અધરવાઇઝ બી ઓલ આર પ્રોફેશનલ પીપલ વી કેન ઇન્ટરેક્ટ ઇન ઇંગ્લિશ ઓલ્સો, પણ બધાને ખબર પડે એટલે આપણે માધ્યમથી વાત કરીશું. ઇન્સ્ટિટ્યૂટ સિલેક્ટ કરવામાં અત્યારે કેવું છે, ગુજરાતમાં એક આયરની ઓફ સિચ્યુએશન કહી શકાય કે એક એક દ્વિધા ચાલી રહી છે કે જે હોશિયાર છોકરાઓ હોય ને એ બધાને કેવું હોય કે અમે અમારી રેન્ક સારી આવે સીમેન્ટમાં હોય કે તમારે JEEમાં હોય તે છોકરાઓને કેવું કે ગવર્મેન્ટ કોલેજમાં મફતમાં ભણવા મળશે એટલે ગવર્મેન્ટમાં જતા રહે. હવે ગવર્મેન્ટમાં જાય એટલે કેવું હોય છે કે સરકારી સરકારી હોય, તમને બધાને ખબર છે કે તમે આજે બીમાર ભણો તો આમાંથી કેટલાય લોકો સરકારી દવાખાને ગયા દવા લેવા. તમે બીમાર પડો, તાવ શરદી ઉધરસ આવે એટલે કોઈ ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલમાં જઈને દવા લીધી જ ખરી, આમાંથી બેઠા એમાં કોઈ ક્યાં જાઓ છો બધા ડોક્ટર કેમ, આ તો હેલ્થનો સવાલ છે યાર, હમણાં ઊંધાના પડી ગયા. જો કે આ ખાલી એક એનેકડોટ છે, એનાથી કંઈ એવું કંઈ પ્રૂવ કરવા માગતો નથી, પણ એજ્યુકેશનમાં તદ્દન રિવર્સ થાય. પ્રાઇવેટ સેક્ટર્સમાં તમે જોવા જાઓ કે પ્રાઇવેટ સેક્ટર્સમાં કોઈ પણ હોય તો એમાં જવાબદારીઓ બહુ હોય, કારણ કે પ્રાઇવેટ છે, પીપલ આર ઓલવેઝ ઓન ટો. જે પ્રોફેસર્સ, ડિરેક્ટર્સ, ડીન બધા 24/7 ઓન ડ્યુટી રહેતા હોય છે અને એમને ખબર છે કે આ કામ નહીં કરીએ તો કાલે અમારી પણ નોકરી નહીં રહે, કારણ કે ધેર ઇઝ અ નો સેફ્ટી એન્ડ સિક્યુરિટી ઓફ ધ જોબ. એ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સ ધે આર ડુઈંગ માર્વલસ. અત્યારે આપણા ગુજરાતમાં હું નામ નહીં દઈ શકું, પણ જે સરકારી કોલેજો હોય, એન્જિનિયરિંગની હોય કે મેનેજમેન્ટની હોય, એના કરતાં જે પ્રાઇવેટ કોલેજોમાં જુઓ તો એના પ્લેસમેન્ટ, એફિશિયન્સી, ટીચિંગ અવર્સ, એક્સ્ટ્રા સર્ટિફિકેશન કોર્સ ને બધું જ વધારે થતું હોય. અને સરકારીમાં તમારે પ્રોફેસરને શોધવા જવા પડે કે લેક્ચર થશે કે નહીં થાય, બહુ સરસ ને સિનિયર પ્રોફેસર હોય પણ શોધવા તો જવું જ પડે. એટલે હોશિયાર છોકરાઓ જતા રહે સરકારીમાં અને એવરેજ અને બિલો એવરેજ છોકરાઓ આવે સેલ્ફ ફાઇનાન્સમાં. સેલ્ફ ફાઇનાન્સમાં બિલો એવરેજ આવે એટલે એને પ્રોસેસ કરવા બહુ અઘરા હોય, કારણ કે પણ એના માટે સેલ્ફ ફાઇનાન્સમાં 24/7 કામ કરવાવાળા છોકરાઓનો એટિટ્યૂડ હોય, ટેકનોલોજીથી એ બહુ પરિચિત હોય છે, નવા ફેરફારો એમને કરવા જ પડે, એમને ખબર છે કે અમારા જોબની એવી કોઈ સેફ્ટી નથી. એટલે બહુ મિસમેચ ગુજરાતમાં એવો ચાલ્યો ને કે હોશિયાર છોકરાઓ સરકારી માગે એટલે ત્યાં એમને ના ભણાયું અને એવરેજ અને બિલો એવરેજ છોકરાઓ સેલ્ફ ફાઇનાન્સમાં આવ્યા. સેલ્ફ ફાઇનાન્સમાં ટ્રાય ઘણો કર્યો એમને સુધારવાનો પણ એક લેવલ થઈ શક્યું. ઓકે, એટલે ખરેખર એવું નથી કે ભાઈ બધાએ, મેં તમને સિમ્પલ એક્ઝામ્પલ આપ્યું કે આપણે કંઈ પણ સર્વિસ લેવા જઈએ છે તો હંમેશા સસ્તું જ હોવું એવું જરૂરી નથી, ક્વોલિટી ઇઝ ઇમ્પોર્ટન્ટ. આજે કંઈ પણ વસ્તુ થાય, તમે કોઈ પણ ફેબ્રિક સિલેક્ટ કરો તો સારામાં સારું ફેબ્રિક સિલેક્ટ કરો છો, કંઈ પણ ફૂડ લેવા જાઓ તમને ખબર છે ચાલો મેકડોનલ્ડનું બર્ગર 130 રૂપિયાનું આવે છે, વડાપુ 10-20 રૂપિયાનું આવે છે. અત્યારે સ્ટુડન્ટ છો એટલે 10 રૂપિયાનો વડાપાઉથી ચલાવશો,
જેવા અમારી જેમ ટાઈ પહેરીને સૂટ પહેરીને ગાડીઓમાં ફરવા મળશો, શોફર ડ્રીવન, એટલે મેકડોનલ્ડમાં કે પ્રાઇડમાં કે મેરિયોટમાં કે નોવોટેલમાં જ રોકાશો ને ત્યાં જ ચા પીશો, ભલે 600 રૂપિયા થાય બિલ, બરાબર છે? એટલે કહેવાની વસ્તુ કેવી છે કે અમુક વસ્તુ અમુક તમે બધી જ જગ્યાએ પૈસાનું એનાલિસિસ ના કરો. જે ઇન્વેસ્ટમેન્ટ છે એ એજ્યુકેશન એક્સપેન્સ નથી, એજ્યુકેશન ઇઝ ઇન્વેસ્ટમેન્ટ. અને દૂરંદેશી તમારે રાખવી જોઈએ કે હું આટલા પૈસા આમાં ઇન્વેસ્ટ કરીશ તો આગલા 45 વર્ષ મારા ડિગ્રી પરથી કમાવાનું છે. એ ઇન્સ્ટિટ્યૂટમાં કેટલા પ્રોફેસર PhD છે, કેટલા નેટ સ્લેટ ક્વોલિફાઈડ છે, ઇન્સ્ટિટ્યૂટમાં કેટલા ફેકલ્ટી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, MP3 ક્લાસ છે કે નહીં, DLP પ્રોજેક્શન છે કે નહીં, ઓડિયો વિઝ્યુઅલ છે કે નહીં, ઇન્ટરનેટ બેન્ડવિથ 24/7 અવેલેબલ છે કે નહીં, લાઇબ્રેરી ઓટોમેશન છે કે નહીં, લાઇબ્રેરીમાં 15,000-20,000 બુકો છે, 100થી વધારે મેગઝિન્સ અને જર્નલ્સ છે. આ બધું જ તમારે ચેક કરવું પડે. રામ ભરોસે કોઈ કોલેજમાં જતા રહ્યા તેના મેગેઝિન્સના ઠેકાણા હોય ના જર્નલ્સના હોય, કેમ્પસ પ્લેસમેન્ટ બિગેસ્ટ બેરોમીટર. છેલ્લે બધાને તો નોકરી કરવાની જ છે ને ભાઈ. અને બીજી વાત કહું, સાહેબે કીધું એ જોબ અને કેરિયરમાં એવું મોટો ફરક. મારું માનવું એવું છે કે તમારે કેરિયર સીક કરવું જોઈએ, જોબ નહીં. જોબ તો બધાએ કરે, સરકારીમાં કરે ને આપણે જોબ કહેતા હોય. 9/18 અને 27 પહેલું પ્રમોશન 9 વર્ષે, 2/18 અને 3/27 માણસ રિટાયર્ડ. આપણે એવું કરવાનું છે ના, આપણે કરિયર બનાવવાનું છે કે 10 વર્ષે તમે વાઇસ પ્રેસિડેન્ટ કે CEO હોય કંપની, યંગેસ્ટ એજે હોય. 32 વર્ષની ઉંમરે હું ડીન બને તો કડી સરસ વિદ્યાલયમાં. ગુજરાતમાં કે કદાચ ઇન્ડિયામાં બહુ ઓછા લોકો હશે કે જે 32 વર્ષની ઉંમરે યુનિવર્સિટીમાં પ્રાઇવેટ કે ગવર્મેન્ટમાં ડીન બન્યા હોય. પણ મારું એક જ વસ્તુ હતું કે ભાઈ વી વોન્ટ ટુ અચીવ ધ થિંગ ઇન અ ફાસ્ટ મેનર. હું સરકારીમાં જઈ શક્યો હોત પણ ક્યારેય અપ્રોચ જ નથી કર્યો. મારે કરિયર બનાવવો છે, પૈસા કમાવાના છે અને મારે એફિશિયન્સીથી કામ કરવું છે. તમે બધા યંગ છો, ભગવાને બે હાથ નાખીને બધું આપ્યું છે, તો શું કરો ગભરાવો છો? તલાટી કે ક્લાર્કની નોકરી કરવા માટે આપણે પેદા નથી થયો ભાઈ. આપણે કરિયર બનાવવા, મર્સિડીઝ કે ફરારી ફેરવવાની છે, આજે નહીં તો 20 વર્ષ પછી. ફ્લાઇટોમાં ફરવું છે, સિંગાપુર બેંકોક જવું છે, સ્વિટ્ઝર્લેન્ડ જોવું છે, આજે નહીં તો 10 વર્ષ પછી તો જોશો ને. એવું સપનું તો જોવું પડે. આજકાલ લોકો સપના પોકેટ સાઇઝમાં જોતા થઈ ગયા. ગાડી કઈ લાવશો તો કે હોન્ડા સિટી, એનથી આગળ કોઈ મર્સિડીઝ, મેબેક, રોલ્સ રોય, લોમ્બોગિની, બુકાટી, એનું કોઈ નામે નહીં દે. કેમ? સપના પોકેટ સાઇઝ પ્રમાણે જોતા થઈ ગયા આપણે, કે આપણે મિડલ ક્લાસ છીએ આટલું સપનું જોયું. ના, ડ્રીમ્સ અનલિમિટેડ, સપના તો મોટા જુઓ તો આગળ જશો. થેન્ક યુ સર. સરે જે કહ્યું ને કે કારકિર્દી સિલેક્ટ કરવા માટે, એમાં મેં ઘણી બધી જગ્યાએ આ વાત મારી શેર કરી છે કે મોબાઈલ ખરીદવા જતા હોય, TV ખરીદવા જતા હોય તો 10 જણને ફીડબેકને રિવ્યૂ પૂછીએ છીએ. પણ જ્યારે કારકિર્દી બનાવવાની હોય ને તો કોઈ ફીડબેક રિવ્યૂ કહી નહીં, જેની ઇફેક્ટ 65 યર્સ હોય કે 70 યર્સ લેવાની છે. એટલે ખરેખર આજના યુગમાં તમારે ત્યાં જવું જોઈએ, પૂછવું જોઈએ. ને એટલા માટે જ અમારો નમ્ર પ્રયાસ છે કે બધા જ એક્સપર્ટ્સને અલગ અલગ યુનિવર્સિટીમાંથી એક પ્લેટફોર્મ પર છે, જે તમારા ક્વેશ્ચન્સને અમે ત્યાં સુધી પહોંચાડીએ છીએ અને તમે ત્યાંથી નક્કી કરી શકો કે એજ્યુકેશન સાચું કઈ દિશામાં જઈ રહ્યું છે અને કયા એજ્યુકેશન્સ લેવા જોઈએ આપણે. બીજો ક્વેશ્ચન છે, અહીંયા આપણી સાથે છે ડૉક્ટર મિલન શાહ. સર, ક્વેશ્ચન્સ વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ અને એજ્યુકેશન્સમાંથી ઘણીવાર એવું થાય છે કે સરે વાત કરીએ પ્લેસમેન્ટ, કે પ્લેસમેન્ટ આપણે સારું હોય ઇન્સ્ટિટ્યૂશનમાં જવું, પણ પ્લેસમેન્ટ આઈ થિંક શું થાય ત્યારે જ કે આ 2 વર્ષમાં ત્યાં પરફેક્ટલી એનું ટીચિંગ થયું હોય અને બહુ સરસ રીતે રિગોરિયસ પ્રેક્ટિસ થઈ હોય, જેના કારણે છોકરાઓનો સ્કિલસેટ ડેવલપ થાય. તો આ 2 વર્ષમાં કયા સ્કિલસેટ ડેવલપ કરવા જોઈએ કે જેના કારણે સારી રીતે પ્લેસમેન્ટ થઈ શકે? થેન્ક યુ અપૂર્વ રાવલ સર. તમે જે અત્યારે જે પ્રશ્ન પૂછો છો કે 2 વર્ષના MBAની કે કોઈ પણ માસ્ટર કોર્સની જે પ્રોસેસ પૂરી થાય એ પછી પ્લેસમેન્ટ માટે શું, તો બેઝિકલી મારું એવું ઓબ્ઝર્વેશન છે કે નોર્મલી સ્ટુડન્ટ્સ છે ને એ કોર્સ માટે બી પાછળથી સિરિયસ થાય છે, એમ પ્લેસમેન્ટ માટે પણ પાછળથી સિરિયસ થાય. કે ધારો કે 4 સેમિસ્ટરનો કોર્સ હોય તો 3rd સેમિસ્ટર પછી વિચારે. એટલે નોર્મલી અમે અમારા વિદ્યાર્થીઓને પહેલેથી કહેતા હોઈએ કે ભાઈ તમે સેમિસ્ટર 1 જે છે ત્યારથી તમે તૈયારી કરો, કારણ કે પ્લેસમેન્ટ શું છે એ ખાલી PG કોર્સનું આઉટકમ નથી. તમારે સ્કૂલમાં બી તમે જે ભણ્યા છો બધા જે તમારા ફંડામેન્ટલ્સ છે, જે બેઝ છે એ પ્રમાણે, અને તમારે ધારો કે ડિજિટલ સપોઝ માર્કેટિંગ સિલેક્ટ કરો ને ડિજિટલ માર્કેટિંગમાં જવું છે તો ડિજિટલ માર્કેટિંગ માટે બી તમે એડિશનલ સ્કિલ સેટ કરી શકો. તમને ધારો કે ઇન્ટરનેશનલ માર્કેટિંગમાં કે ઇન્ટરનેશનલ બિઝનેસમાં ઇન્ટરેસ્ટ છે
તો એના માટે ગુજરાત ગવર્મેન્ટના ભી ઘણા એક્સપોર્ટ ઇમ્પોર્ટના કોર્સ હોય છે, તો તમારા માસ્ટર કોર્સની સાથે સાથે તમે એ પણ કરો. એટલે આવી રીતે તમારે શું કરવું છે એ નક્કી કરવાનું, અને જેમ આપણે ભાવિન સરે કીધું એમ કે તમારે કેરિયરનું નક્કી કરવાનું, તો કેરિયર તમે એક બેઝિક થોટ પ્રોસેસ રાખો કે કયા એરિયામાં તમે લાંબો ટાઈમ કામ કરી શકો. અને એક બીજું બી એક ઓબ્ઝર્વેશન એવું છે કે અમુકને આપણે પૂછીએ કે તમને જોબ મળી એટલે પૂછીએ કે ભાઈ શું છે તારે જોબ, તો કે મારે જોબ બહુ સારી છે, મારે કંઈ 10-7 મારી જોબ હોય ને કંઈ કામ હોતું નથી. હવે એકચ્યુઅલી આવું જ્યારે સાંભળીએ ત્યારે બહુ આઘાત લાગે, કારણ કે જ્યારે મહેનત કરવાની ખરેખર ઉંમર છે એ ટાઈમે તમે કમ્ફર્ટ ઝોન શોધી રહ્યા છો, તો એવું નહીં. તમારે ચેલેન્જ બી સ્વીકારો અને એ પ્રમાણે મહેનત કરો, અને જે પ્રમાણેની ગ્લોબલ ઇકોનોમી જે થઈ રહી છે એ પ્રમાણે અને જે પ્રમાણે મોંઘવારીને બીજા બધા ફેક્ટર્સ, તો થોડું અલગ વિચારો. કારણ કે ભાવિન સરે કીધું કે આપણે મર્સિડીઝ હોય કે રોલ્સ રોય હોય, તો એના માટે તમારે વિચારવું પડે કે ડોલરમાં કમાવને રૂપિયામાં ખર્ચો તો શક્ય છે, રૂપિયામાં કમાઈને રૂપિયામાં વાપરવામાં તકલીફ પણ પડી શકે. તો એ પ્રમાણે તમે પહેલેથી વિચારો અને તમારી તૈયારી કરો. જ્યારે સેમિસ્ટર 4 આવે ત્યારે તમારી પાસે તમારા ઇન્ટરેસ્ટની શોર્ટ લિસ્ટેડ કંપની પણ હોવી જોઈએ, કે જે જગ્યાએ સેમિસ્ટર 4નો પહેલો દિવસ આવે એની પહેલાં તમારા સેમિસ્ટર 3ની એક્ઝામ પૂરી થઈને તમે સીવી મોકલી દો. એટલે એવી 50 કંપની હોય તો એકાદ કંપનીમાંથી બી તમને કોલ આવે તો ઇન્ટરેસ્ટના એરિયામાં તમને પ્લેસમેન્ટ પણ મળી શકે. અને જેટલી જરૂર આપણને જોબની છે એટલી જ જરૂર કંપનીને સિન્સિયર ઓનેસ્ટ ને હાર્ડવર્કર એમ્પ્લોયીની પણ છે. એટલે જો તમે રાઈટ સ્કિલ સેટ સાથે હો તો જોબનો એવો કોઈ પ્રોબ્લેમ ના થઈ શકે. ઓકે, થેન્ક યુ સર. ધર્મેશ સાસર અહીંયા છે કે ઘણો બધો રીચ એક્સપિરિયન્સ છે એમનો. અને સર, ક્વેશ્ચન્સ મેનેજમેન્ટ સાઈડથી છે, કોમર્સના વિદ્યાર્થીઓ છે અહીંયા, સાયન્સના વિદ્યાર્થીઓ છે, કમ્પ્યુટર સાયન્સના છે અને BBAના છે. ઘણીવાર આપણે વાત કરીએ કે ઇનોવેશન્સ, ભાવિન સર અને તમે આપણે બંને બહુ ઘણું કામ કર્યું છે ઇનોવેશન અને ડિઝાઇનમાં, તો આ વિદ્યાર્થીઓ છે, આપણે ડિઝાઇનમાં જનરલી વિચારતા હોય કે એન્જિનિયરિંગવાળા જ બહુ સરસ કામ કરી શકે, કે ડિઝાઇનમાં એવું વિચારીએ કે ઇનોવેશન્સમાં એન્જિનિયરિંગ ફિલ્ડમાંથી જ બહુ સારા કામ થઈ શકે, પણ આ વિદ્યાર્થીઓ પોતાની કંપની ચાલુ કરવી હોય, કંઈક નવું ઇનોવેશન કરવું હોય, તો એના માટે કઈ જગ્યાએ જોડાઈ શકે અને કેવી રીતે કામ કરી શકે સર, પ્લીઝ? ઇનોવેશન ઉપર કોઈ પર્ટિક્યુલર બ્રાન્ચનો અધિકાર હોય જ ના છે. ઓકે સર. કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ લેવલે, કદાચ ગામડાનો નાનો ખેડૂત હોય ને એ પણ ઇનોવેશન તો કરે જ છે. સવાલ ખાલી એ છે કે એનું જે આઈડિયા છે, જે કન્સેપ્ટ છે, એ કન્સેપ્ટને કોમર્શિયલાઇઝેશન તરફ કેવી રીતે લઈ જવું, એના માટે ગુજરાત સરકારની પણ SSIP પોલિસી છે, AICTના અંડરમાં પણ SSIP પોલિસી આવી ગયેલી છે. એટલે જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન પોલિસી છે એનો જો આપણે ઉપયોગ કરીએ, કારણ કે ઘણી બધી સંસ્થાઓ, ધારો કે મારી સંસ્થા જે બધી સંસ્થાઓ લગભગ SSIP સાથે જોડાયેલી છે, તો તમે જે સંસ્થામાં વધુ અભ્યાસ કરવા માટે જતા હોય કે અત્યારે ભણતા હોય ત્યાં SSIP પોલિસી અવેલેબલ હોય, તો SSIP પોલિસીના અંતર્ગત તમને શું શું એમાંથી લાભ મળી શકે. એમાં તમને એક સીડ ફંડ મળે છે, તમે એનું કોઈ પ્રોટોટાઇપ બનાવી શકો છો. ડિઝાઇન ઇનોવેશન માટે મેં ફરીથી કહું છું કે જરૂરી નથી કે કોઈ એક જ બ્રાન્ચ કરી શકે, કોઈ પણ કરી શકે. એન્જિનિયરિંગ માઇન્ડસેટ હોય તો એક એડેડ એડવાન્ટેજ છે, પણ સાથે સાથે તમને કોઈ એક પ્રોડક્ટ તમે બનાવી, તમારી પાસે આઈડિયા છે, પ્રોડક્ટ બનાવી દીધી, પણ એ પ્રોડક્ટને માર્કેટ કેવી રીતે કરવી, એની કોસ્ટ શું રાખવી, એટલે આમાં દરેક પ્રોડક્ટનો 360 ડિગ્રી તમારે એક સ્ટડી કરવો પડે. અને જ્યારે તમે SSIPની સાથે જોડાવ છો ત્યારે એમાં તમને એક મેન્ટર પણ એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે, કે જે તમને ફંડિંગ માટે, માર્કેટિંગ માટે, તમારી જ્યાં એક્સપર્ટીઝ નથી ત્યાં દરેક એરિયામાં તમને સપોર્ટ મળે છે. અને સાથે સાથે ઘણી બધી યુનિવર્સિટીઝની અંદર ઇન્ક્યુબેશન સેન્ટર પણ ચાલે છે, જે તમારો પ્રોડક્ટનો પ્રોટોટાઇપ એકવાર થઈ જાય પછી એને ઇન્ક્યુબેટ કરીને એને કોમર્શિયલાઇઝ ફૂલ ફ્લેજ તમારે સ્કેલ અપ કરવું હોય તો એના માટેના પણ ઘણા બધા પ્લેટફોર્મ્સ અત્યારે અવેલેબલ છે, અને સરકાર પણ એની પાછળ ઘણો બધો પ્રયત્ન કરી રહી છે. તમારો નાનામાં નાનો આઈડિયા, હું ખાલી એક જ બે એક્ઝામ્પલ આપું છું. એક એક્ઝામ્પલ, હું જ્યારે લાસ્ટ ટુ લાસ્ટ યર સૌરાષ્ટ્રમાં ગયો હતો તો મેં શેરડીનો સંચો, આપણે શેરડીનો રસ પીએ છે ને બધા, ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, રાઈટ, પેલા હાથેથી ફેરવવાવાળા પણ મળે છે. બિહારમાંથી અહીંયા આવ્યો ત્યાં આગળ લાઇટ નહોતું એટલે હાથેથી પેલો લાકડાનો સંચો ફેરવતો, તો અહીંયા આપણે એને ઓર્ગેનિક, ક્યાંય ડીઝલ નથી વાપરતો. પણ ઓકે, હું સૌરાષ્ટ્રમાં ગયો તો ત્યાં આગળ મેં એક નવું જોયું. આપણે નોર્મલી પેલો રસ કાઢે ને શેરડીને, તો શું કરે, ઘડીએ ઘડીએ પેલું ફોલ્ડ કરે અને પછી પેલા લીવર બે સેટ કરે એટલે ગેપ રિડ્યુસ કરે, રાઈટ,
એટલે ગેપ મેનેજ કરીએ અને પછી એ પાછું ડીઝલ એન્જિન ચાલુ ને ચાલુ હોય, ત્યાં ગાડી એક્સેલેટર આવે ને રિક્ષાનું પેડલ, એ માણસ ઉભો ઉભો પેડલ દબાવે અને પેલું લીવર એકે સેટ ના કરવું પડે, રસ નીકળ્યા કરે, ખાલી પેલા ફોલ્ડ કરી કરી નાખ્યા કરે. એટલે હું ત્યાં ઉભો રહી ગયો. મેં કીધું ભાઈ તું આ શું કર્યું છે તે? તો એને કીધું સાહેબ રિક્ષાનું એન્જિન લઈ આવ્યો અને લગાડી દીધું એક્સેલેટર. હવે મેં તો પેટ્રોલ પણ જોઈએ ને, તો એને શું કર્યું તું 5 લિટરનો કેર્બો છે બાંધી દીધો, એમાંથી નીચે પાઇપ, એમાં સીલન્ટ લગાવી અને એમાં આપી દીધી અને એનાથી એ ચલાવતો. ઓકે, આપણે સાદી ભાષામાં જુગાડ કહીએ છીએ, પણ એ કદાચ એને ઇનોવેશન જ કર્યું છે. એવી રીતના ગઈકાલે પણ હું કંઈક લઈને આવ્યો તો આજે હવે મને ખબર, હું થોડુંક બતાવી શકું અપૂર્વભાઈ? સર છેલ્લે એક ઓકે, હું કદાચ તમને ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂથી તમારી વાત કરું કે તમે ડિઝાઇન એટલે એવું નથી, આ બેગ દેખાય છે તમને? આપણે બેગ લઈને અત્યારે ભાઈ પ્લાસ્ટિકની બેગ બંધ થઈ ગઈ ને, પ્લાસ્ટિકની બેગમાં ફાયદો શું હતો કે લેવા જઈએ તો ખિસ્સામાં નાખી દે કે લાવીએ તો જ કાઢવાની, ત્યાં સુધી ખબર ના પડે કે બેગ છે. તો આ બેગ એવી જ છે. આ સાઈડમાં તમને આ રોલ દેખાય છે ને, ખિસ્સામાં મૂકીને નીકળી જવાનું આટલું જ અને પછી બહાર આવી જાઓ. આ ડિઝાઇન કરવાવાળો જે છે એ કોઈ એન્જિનિયર નથી, આર્ટ્સનો સ્ટુડન્ટ હતો જેને વિચાર આવ્યો કે આવું કંઈક હોય તો, અને એને હોંગકોંગ ડિઝાઇન એક્ઝિબિશનમાં એશિયાનું ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું. બરાબર, એટલે ડિઝાઇન એ કોઈ એક પર્ટિક્યુલર બ્રાન્ચનો અધિકાર નથી. મારી પાસે બીજી ઘણી આવી પ્રોડક્ટ છે પણ અત્યારે સમયનો અભાવ છે એટલે ખાલી તમને બેગ જ બહારથી બતાવું છું, અંદર આવું બધું ઘણું છે, પછી આપણે એવું હશે તો બતાવી. હા, થેન્ક યુ સર. એક ક્વેશ્ચન છે હિરેન કડેકર સરને કે સર પેરામેડિકલ સાથે જોડાયેલા છે અને આપ સ્વર્ણિમ સ્ટાર્ટઅપનું ઇનોવેશન યુનિવર્સિટી, તો સ્ટાર્ટઅપ છે એ કદાચ એન્જિનિયરિંગ ફિલ્ડમાં હોય તો પેરામેડિકલ સાથેનું આપણે જોઈએ તો કેવી રીતે જોઈએ છે સર? પેરામેડિકલ ફિલ્ડમાં ઘણા સ્કોપ છે, સૌથી વધારે સ્કોપ હું જોવા જાઉં તો મને પેરામેડિકલ ફિલ્ડમાં જ લાગે છે સ્ટાર્ટઅપ માટેના. જેમ કે હમણાં અગાઉના લેક્ચરમાં સરે એક્ઝામ્પલ આપ્યો પતંજલિનો, તો હવે જે સિનારિયો આવશે નેક્સ્ટ સિનારિયો આખો આયુર્વેદિક પ્રોડક્ટ્સ અને એના ઉપર વધારે આવશે. હવે લોકો આયુર્વેદિક ટ્રીટમેન્ટ અને હોમિયોપેથિક ટ્રીટમેન્ટ તરફ વળી રહ્યા છે, તો એમાં બિઈંગ અ બીબીએ એન્ડ એમબીએ સ્ટુડન્ટ્સ તમે કઈ રીતે માર્કેટ સ્ટ્રેટેજી કરી શકો એ તમારે ચોક્કસથી ધ્યાનમાં લેવું જોઈએ. બીજું એક ખાસ હું વાત તમને કરીશ કે હમણાં જ ઇકોનોમિક ટાઈમ્સમાં આવ્યું કે આપણું જે મેડિકલનું ઇકોનોમી છે દેટ ક્રોસિંગ $100 billion $100 billion અને એમાં 2020માં 23%નો વધારો થવા જઈ રહ્યો છે. એટલે એમાં ઓપોર્ચ્યુનિટી, માર્કેટ ઓપોર્ચ્યુનિટી ઘણી છે. હવે એમાં તમે કેવી રીતે બ્રાન્ડિંગ કરી શકો, કેવી રીતે તમે એમાં આગળ જઈ શકો એ હવે તમારે માર્કેટ સર્ચ કરવાનું ચાલુ કરી દેવું જોઈએ. બિઈંગ અ બીબીએ એન્ડ એમબીએ સ્ટુડન્ટ અત્યારે તમે જોશો તો બધે એક જ વાત ચાલે છે, સ્ટાર્ટઅપ ઇનોવેશન. કોઈ પણ એન્જિનિયરનો સ્ટુડન્ટ હોય કે કોઈ, બધા હવે ઇનોવેટિવ વસ્તુ વિચારવા લાગ્યા છે. ઇવન મોટા મોટા ફાઇનાન્સરો પણ અત્યારે સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. કોઈ પણ એક એક્ઝામ્પલ પકડી લો અને માર્કેટ સુધી કેવી રીતે ગયું આ આખું તમે રિસર્ચ કરી નાખો, તમને ધીરે ધીરે કેવી રીતે બ્રાન્ડિંગ કરવું, કેવી રીતે માર્કેટિંગ કરવું એ બધી વસ્તુઓ બિઈંગ એમબીએ બીબીએ સ્ટુડન્ટ તમને એ એનાલાઇઝ કરતાં શીખી જશો રિસેન્ટ માર્કેટ, તો એ તમને વધારે લાભદાયક બનશે. બિઈંગ જે રેગ્યુલર એકેડેમિક વર્ક તો કરવાનું જ છે, પણ એની સાથે તમે જો આ પ્રેક્ટિસ વધારે શરૂ કરી દેશો તો વધારે તમને એનો ફાયદો થશે. બીજું કે અત્યારે જે પણ સંસ્થાઓમાં SSIP ચાલી રહ્યું છે ત્યાં અત્યારે હાલ ઘણા બધા ઇનોવેટિવ પ્રોજેક્ટ ઉપર કામ ચાલી રહ્યું હશે. બિઈંગ બીબીએ એન્ડ એમબીએ સ્ટુડન્ટ જો તમે એક એક પ્રોજેક્ટને પકડી લો ને એને તમે વાત કરો કે આને તમે માર્કેટમાં કેવી રીતે ઇન્ટ્રોડ્યુસ કરશો, એ વસ્તુ ઉપર જો વધારે ધ્યાન આપશો તો તમે કદાચ એવું બની શકે કે એકાદ બે પ્રોડક્ટ જબરજસ્ત સક્સેસફુલ થઈ ગઈ. અને સરે જેમ વાત કરી હતી કે એક પ્રોફેસર 3500 crore એમને નુકસાન થયું, ઓકે, એ કદાચ તમારી સાથે નહીં થાય. ઓકે, થેન્ક યુ. સમીર ગોપાલન સર ઇન્ડસ યુનિવર્સિટીમાં ડીન છે, એમને એક ક્વેશ્ચન છે સર કે કોમર્સના સ્ટુડન્ટ છે બીકોમ અને બીબીએ. હવે ઘણીવાર આપણે એવું છે કે બીકોમ અને બીબીએનું બેઝિક ડિફરન્સ કે ભાઈ કોમર્સ અને મેનેજમેન્ટનો ડિફરન્સ જ કદાચ ઘણીવાર ક્લિયર થતો નથી હોતો કે કેમ કોમર્સ કરવું, કેમ મેનેજમેન્ટ કરવું, તો શું બેઝિક ડિફરન્સ છે અને એ લોકો બીકોમ અને બીબીએ કર્યા પછી આગળ જવું હોય તો કઈ કેરિયર માટે એ લોકો વિચારી શકે? પ્લીઝ સર. જો તમે બીકોમ
કર્યું હોય તો યુ નો તમારી જે સ્કિલ સેટ જે હોય ને ઇટ્સ મોર સ્ટ્રોંગર ટુવર્ડ્સ એકાઉન્ટન્સી સાઇડ્સ ઓકે અને મોર ઓફ યુ નો તમને એકાઉન્ટ્સ લખવાના બટ નાઉ આજની તારીખમાં શું છે કે રેડીમેડ સોફ્ટવેર્સ આવી ગયા છે તો જોબ ઓફ એકાઉન્ટન્ટ્સ બીકમ્સ ઝીરો તો દેર ઇઝ અ કન્સેપ્ટ ઓફ એકાઉન્ટન્સીની આગળ એક કન્સેપ્ટ આવે છે મેનેજમેન્ટ એકાઉન્ટિંગ જે તમે MBA કરશો કે ક્યારેક કરશો આગળ તમને એક આ વિષય આવશે એની અંદર બેઝિકલી યુ ટ્રાય ટુ મેનેજ ફંડ ફ્લો સ્ટેટમેન્ટ પછી રેશિયો એનાલિસિસ ઘણું બધું ડિટેલમાં પછી ઇટ્સ મોર ઓફ ફિનાન્શિયલ એનાલિસિસ યુ નો મર્જર્સ એન્ડ એક્વિઝિશન્સ ઘણું બધું આગળ તમે BCOM ગ્રેજ્યુએટ વિથ એન MBA ફિનાન્સ ઇઝ મોર એમ્પ્લોયેબલ કમ્પેર્ડ ટુ એ નોર્મલ MCOM સ્ટુડન્ટ ઓકે એન્ડ બીજું એક તમે જો નો આજે તમે BCOM ઇફ યુ આર ઇન ધ ફાઇનલ યર ઓફ યોર BCOM ઓર BBA તમારે છે ને 2 વર્ષ પછીની સિચ્યુએશન પ્રિડિક્ટ કરવાની છે વોટ ઇઝ ગોઈંગ ટુ બી ધ માર્કેટ સિનેરિયો આફ્ટર 2 યર્સ ઓકે સર તો નોર્મલી તમે જ્યારે આ કેવી રીતના ખબર પડે આજે તમે ગ્રેજ્યુએટ છો એટલીસ્ટ તમારી ઇકોનોમિક ટાઈમ્સ વાંચવાની કે કોઈ પણ ફિનાન્શિયલ ન્યૂઝ પેપર વાંચવાની યુ નો અને ગવર્મેન્ટની જે સ્કીમ્સ આવતી હોય એ તમારે વાંચતા રહેવું પડે જેમ કે હમણાં જ એક ઉડાન કરીને એક સ્કીમ છે તમને ખ્યાલ વોટ ઇઝ ઉડાન સાંભળ્યું છે ઉડે દેશ કા આમ નાગરિક આની આ ક્ષેત્રની અંદર ઘણા બધા યુ નો પોર્ટ્સ આવશે એરપોર્ટ ડેવલપ નાના નાના સિટીઝમાં યુ નો એરપોર્ટ ડેવલપમેન્ટ થશે તો ઘણા બધા યુ નો સેક્ટર વાઇઝ તમને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી તમારી વધી જાય નોર્મલ કોમર્સ કરશો તમે તો તમારી એમ્પ્લોયમેન્ટ સ્કોપ લિમિટેડ રહેશે બટ ઇફ યુ ગો ટુવર્ડ્સ એન MBA બીકોઝ નોર્મલી MBAમાં ફર્સ્ટ યર ઇઝ કોમન બધા કોમ કોર સબ્જેક્ટ પણ સેકન્ડ યરથી તમારે સ્પેશિયલાઇઝેશન કરવાના રહે તો યુ હેવ ગોટ 1 યર ઓફ ટાઈમ ટુ સિલેક્ટ યોર એરિયા ઓફ સ્પેશિયલાઇઝેશન એન્ડ સિલેક્ટ યોર કેરિયર થેન્ક યુ સર હવે આ બધા ક્વેશ્ચન સાથે એક ક્વેશ્ચન એવો છે કે દિલ કી બાત આપ લોકો કે દિલ કી બાત બધું જ બરોબર સાહેબ પૈસા ક્યાં વધારે મળશે કે BCOM કરવું છે એના પછી આગળની છે તો ભાવિન સર છે ઘણા બધા એવું છે કે ઇન્વેસ્ટમેન્ટ્સ માટે પણ ઘણી બધી કંપનીઝ જે એમની પાસે આવતી હોય ને કે એ લોકો લૂપ કરાવતા હોય ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ્સ અહીંયા ગુજરાતમાં તેમના થકી છે અને સ્ટાર્ટઅપ્સમાં બહુ જબરદસ્ત કામ કરી રહ્યા છે કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે તો એમને જ ક્વેશ્ચન પૂછ્યું કે સર રૂટ લેવલનો ક્વેશ્ચન છે વિદ્યાર્થીને દિલ કી બાત છે ડૉક્ટર ભાવિન પંડ્યા સર પ્લીઝ સી એટ ધ એન્ડ ઓફ ધ ડે મેં આગળ પણ કીધું હતું અને અત્યારે ફરી કહું છું કે પૈસા ભગવાન નહીં હે લેકિન ભગવાન સે કમ ભી નહીં બરાબર કે નહીં બધા સારી સારી વાતો કરવાની બરાબર પહેલા વોટ ઇઝ ધેર ઇન મની મેક ઇનફ ઓફ ધેટ બિફોર મેકિંગ ધ સ્ટેટમેન્ટ પૈસામાં શું રાખેલું છે કેવા પહેલા બધા કરોડપતિ હોય ને એ જ આવા સ્ટેટમેન્ટ મારતા હોય તમે જો કોઈ દિવસે અનએમ્પ્લોયડ ગ્રેજ્યુએટ છોકરો એવું ના કે યાર પૈસામાં શું રાખેલું એના તો એમ થાય કે આજે દિવસમાં 500 રૂપિયા તો ખિસ્સામાં હોય તો વાપરવા થાય ગર્લફ્રેન્ડને પિઝા ખવડાવવા હોય તો 1000 રૂપિયા તો પૈસા આવે ક્યાંથી મમ્મી પપ્પા ક્યાં સુધી આપે આપ ટુ ગ્રેજ્યુએશન કે ગ્રેજ્યુએશન બી છૂટી જાય ને કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરું ને MBA થયા પછી એમ કમાઈશ એમ તો સી મની ઇઝ ડિયરર પૈસો બહુ મોંઘો છે એન્ડ મની ઇઝ નોટ ઇઝી પૈસો કમાવો બહુ ઝઘડો છે અત્યારે ખબર નહીં પડે કેમ કે મમ્મી પપ્પાને વાપરતા હોય જે દિવસ જાતે કમાવાનું ચાલુ કરશો ને ગર્લફ્રેન્ડ જોડે પૈસા કઢાવશો શ્યોરલી તમે નહીં કહો એટલે કહેવાની વાત એ છે કે આજકાલ મેં કીધું એમ કે ઘણા બધા એવન્યુઝ છે કે મની ઇઝ લાઈંગ ધેર બટ વી આર નોટ એબલ ટુ અન્ડરસ્ટેન્ડ આપણું વિઝન નથી કે આપણે ક્યાં જવું છે મેં આગળના એક સેશનમાં વાત કરી કે ગુજરાતમાં ઇન્ટરનેશનલ ફિનાન્સ સર્વિસ સેન્ટર ઇન્ડિયાનું એકમાત્ર IFSC છે ને એ આપણા ગુજરાતના ગાંધીનગરમાં છે જેને ગિફ્ટ તરીકે ઓળખે ગુજરાત ઇન્ટરનેશનલ ફિનાન્સ ટેક્સ સિટી હમણાં જ 2 ઓલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ $500 મિલિયન અપ્રૂવ થયા છે આગળ પણ બેંક ઓફ અમેરિકાએ એનું સેન્ટર ચાલુ કર્યું છે એટલે હજારોની સંખ્યામાં BCOM જેમ સાહેબે કીધું એમ BCOM થઈને MBA ફિનાન્સ થશો ને તો બેન્કિંગ સેક્ટરમાં આવનારા 5 વર્ષમાં 3.5 લાખ જોબ છે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં લગભગ 2 થી 2.5 લાખ જોબ છે ઇન્ટરનેશનલ ફિનાન્સ સર્વિસ સેન્ટરમાં ગુજરાતમાં જ લગભગ આવનારા 5 વર્ષમાં મારા ખ્યાલથી સરકાર તો 2 લાખ 5 લાખ કે હું મિનિમમ 50,000 થી 1 લાખ જોબ તો ત્યાં ક્રિએટ થશે એનું કારણ છે કે અત્યારે તમારું વિઝન બહુ નાનું તો બેલેન્સ શીટ મેચ કરવામાં જ પડ્યા છો કે શું થયું ટ્રેડિંગ એકાઉન્ટ થઈ ગયું હા પ્રોફિટ લોસ થઈ ગયું હા પ્રોફિટ ટ્રાન્સફર કર્યો બરાબર બેલેન્સ શીટ મેચ થઈ ગયા ખુશ થઈ ગયા
લાઈફ ઇઝ નોટ અબાઉટ મેચિંગ બેલેન્સ શીટ. એ તો સસ્પેન્સ એકાઉન્ટ નાખીને થઈ જાય. મિસેલિનિયસ એક્સપેન્સ નાખીને કરી નાખો, ના આવે ને તો ફિગર જાતે બદલી નાખો, પેપરમાં ગમે તેલું પૂછ્યું. પણ બેલેન્સ શીટ મેચ કરવી, રેશિયો ફાઇન્ડ આઉટ કરવા, ઇટ ઇઝ નોટ ધ વર્ક ઓફ ટુડેઝ. એ ટેલી કરી નાખે બધા રેશિયો મેચ કરીને તમને એડવાઇસ બી આપે. ફિનાન્શિયલ સોફ્ટવેર છે, ફિનાન્શિયલ ઇન્ક્લુઝન થઈ ગયા, પેમેન્ટના ગેટવે થઈ ગયા. ભીમ છે, યુપીઆઈ છે, પેટીએમ છે, કેટલા ગેટવે આપેલ છે, ગૂગલ પે છે, અત્યારે બધા એનાથી પૈસા ચૂકવે યાર. પેમેન્ટ ગેટવેની તમને અંડરસ્ટેન્ડ, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, બીકોમના સ્ટુડન્ટ છો, કેટલા લોકોએ સાંભળ્યું છે? ઓનેસ્ટ લીકો એનપીસીઆઈ કોઈએ નહીં સાંભળ્યું. પેટીએમમાં કોના પૈસા લાગેલા છે? વિજય શેખર શર્મા ફાઉન્ડર તો ખરો, અલીપે, અલીબાબા દુનિયાનો સૌથી મોટો જે રિટેલર કહેવાય, એનું સિંગાપુરમાં રજિસ્ટર એક ફર્મ છે અલીપે. અલીપેના પૈસા પેટીએમમાં લાગ્યા, એટલા માટે પેટીએમ ડીમોનેટાઇઝેશનથી સક્સેસફુલ થઈ. આજે પન્ના ગલ્લા પર પેટીએમ ક્યુઆર કોડથી લોકો પૈસા લે છે અમદાવાદમાં, અને બધો અવાજ બી આવે 40 રૂપીઝ રિસીવ. કેટલી ફેસિલિટી થઈ ગઈ, ટેકનોલોજી કેટલી બદલાઈ. તમે આજે અહીંથી ઘેર જશો, કાલે સવારે ઉઠશો ને, એટલે એલ્વિન ટોફલર નામના એક મહાન વિચારક જેની બુકો છે, વોર, એન્ટી વોર, થર્ડ વેવ, ફ્યુચર શોક, આની બધી બુકો વાંચો એટલે તમને ખબર પડે ટોફલર કેટલો સાચો હતો. દુનિયા એટલી બદલાઈ ગઈ છે કે મેનેજમેન્ટ તો બધામાં, હેલ્થમાં છે, હોટલમાં છે, ઇન્સ્યોરન્સમાં છે, ગવર્મેન્ટમાં છે, બધા જ મેનેજમેન્ટના ગ્રેજ્યુએટ્સને અત્યારે રિક્રુટ કરે છે. એમબીએ થયેલા માણસો બધા જ જોઈએ. બેન્કોમાં એટલી બધી જોબ છે, ફોરેન બેન્ક્સને એટલી જરૂર છે. પીડબ્લ્યુસી, પ્રાઇસવોટર્સકૂપર્સ, ઇવેન્ટ મેનેજ કરતી હોય તો એમબીએ જોઈએ. ડેલોઇટ ફાઇનાન્સ માટે એમને એમબીએ જોઈએ છે. કેનેડામાં કાલે એક છોકરાનો મારા પર ફોન આવ્યો ટોરેન્ટોથી, એટલે મને ખબર નહીં કોણ છે. ઇઝ ઇટ હુ ઇઝ ઓનલાઈન સર, મે ટોક ફોર 5 મિનિટ્સ. મેં કીધું હા બોલ. આમ લિબિન રિકોલ. મેં કીધું તું તો ક્યાં છે? હાલ એટલે મેં કીધું ટોરેન્ટો ક્યાં પહોંચી ગયો? સાહેબ 3 વર્ષથી છું. મેં તું તો એચઆરમાં હતો કે નહીં? એટ પ્રેઝન્ટ આઈ એમ વર્કિંગ વિથ ડેલોઇટ. ડેલોઇટ એટલે વર્લ્ડની ટોપ અકાઉન્ટ ઓડિટ અને મેનેજમેન્ટ કન્સલ્ટન્સી ફર્મ કહેવાય. હવે એચઆર વાળો છોકરો હોય ડેલોઇટમાં, અત્યારે એકાઉન્ટ ટેક્સેશન જોવે કે મલ્ટીનેશનલ કંપનીને કેનેડા એટલું ફ્લેક્સિબલ છે કે દર 2 વર્ષે અમારા રોલ ચેન્જ કરે. પહેલાં મેં રિક્રુટમેન્ટમાં કામ કર્યું, એચઆર કન્સલ્ટન્સીમાં, પછી પ્રોજેક્ટ્સમાં કર્યું, અત્યારે હું અકાઉન્ટ ટેક્સેશન જોઈ રહ્યો છું. એમ્પલ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ યાર, કેનેડામાં અકાઉન્ટ ટેક્સેશન ફિનાન્સની એટલી બધી ઓપોર્ચ્યુનિટી, યુએસમાં એટલી ઓપોર્ચ્યુનિટી છે, ઓસ્ટ્રેલિયામાં એટલી બધી ઓપોર્ચ્યુનિટી છે. પણ આપણે કેવું, કંઈથી બહાર ગામની બહાર નથી જવું, એવું નહીં ચાલે. બહાર જવું પડશે, સિટી છોડવું પડશે, બહાર જવું પડશે, ભણવું પડશે, પછી દેશ છોડવો પડશે, દેન યુ કેન પ્રોબ્લી ગ્રો ઇન અ વે. એટલે પૈસા ઘણા બધા એન્જલ ઇન્વેસ્ટરો, સાહેબે કીધું સ્ટાર્ટઅપને ટેકનોલોજી, કોઈ બેન્ડ છે, મારે એન્જલમાં પિચિંગ કરે 3 મિનિટ, તો હું એને કહી દઉં કે ભાઈ તારું કેપેક્સ અને તારું ઓપેક્સ શું છે. સીધા 2 પ્રશ્ન પૂછીશ. તારા નાખવા માટે, આનો પ્લાન્ટ નાખવા માટે કેટલા પૈસા જોશો? કે 20 લાખ રૂપિયા. ચલાવવા માટે કેટલા જોઈશે વર્ષે? એટલે કે 5 લાખ રૂપિયા. ઓકે, 25 લાખનું ફંડ છે, કેટલા ટકા ઇક્વિટી ડાયલ્યુટ કરવી? આ બધું શીખવાનું છે કે કંપની બને તેમાં ઇક્વિટી કઈ રીતે ડાયલ્યુટ થાય, એન્જલને કઈ રીતે લઈ આવીએ, એમાં 2% ઇક્વિટીમાં 5 લાખ રૂપિયાના લેવા, એના પૈસે જ આપણે બધો ધંધો કરવાનો આઈડિયા આપણો છે, પૈસા એના છે, તો 98% આપણે એના, તો 2% ભલે પૈસા છે. એટલે આવનારા સમયમાં કિંમત છે ને આઈડિયાની છે. એન આઈડિયા કેન ચેન્જ યોર લાઈફ. ખબર પડી? એક આઈડિયા તમારી જિંદગી બદલશે, એના પર કામ કરો, મેનેજ થઈ એસોસિએટ રહો. સી ધ બિગ મોરોન્સ યાર, બધા જુઓ. આજે પોલિટિશિયન હોય, જ્યોતિરાદિત્ય સિંધિયા MBA શેમાંથી? એટલે એને હાવર્ડમાંથી BBA કર્યું, MBA કર્યું અને સ્ટેન્ફોર્ડમાંથી. સચિન પાયલોટ, ડેપ્યુટી CM ઓફ રાજસ્થાન, દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી ગ્રેજ્યુએટ, સ્ટેન્ફોર્ડનો MBA. યુ સી જ્હોન અબ્રાહમ, MBA. યુ સી ઓલ બિઝનેસમેન, રાહુલ બજાજ MBA ફ્રોમ MIT, વર્લ્ડની નંબર 1 યુનિવર્સિટી કહેવાય, એમાંથી MBA. કુમાર મંગલમ બિરલા MBA ફ્રોમ લંડન સ્કૂલ ઓફ બિઝનેસ. ઉદય કોટક, જમનાલાલ બજાજનો MBA છે. યુ સી આનંદ મહિન્દ્રા, હાવર્ડનો MBA છે. સુનિલ ભારતી મિત્તર, એરટેલનો, હાવર્ડમાંથી MBA કરેલો. નેનાલાલ કિડવાઈ, હોંગકોંગ શંઘાઈ બેંકની હેડ હતી, હાવર્ડમાંથી MBA કરેલી ફર્સ્ટ લેડી. ચંદા કોચર, ICICની હેડ હતી લાસ્ટ યર, શી પુટ ધ પેપર્સ. ઇન્દ્રા નુઈ, IIM કલકત્તાની MBA થઈને પેપ્સિકો ઇન્ટરનેશનલની હેડ બની, આખી દુનિયામાં પેપ્સિકોનો ડંકો ઉગાડે. ધીસ ઇઝ ધ પાવર ઓફ મેનેજમેન્ટ એજ્યુકેશન. પાલનપુરમાં બેઠેલા જો પ્રણવ મિસ્ત્રી આપણો, ધીરવમાંથી BTech MTech કરીને સેમસંગમાં, અત્યારે તો સ્ટાર લેબ્સમાં છે, ઇઝ અ CEO સ્ટાર લેબ્સ. જસ્ટ 2 વર્ષ પહેલાં જ એ સેમસંગમાં સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હતો, સેમસંગ પ્રોડક્ટ ઇલેક્ટ્રોનિક ડેવલપમેન્ટ. અહીંયા બેઠેલા છોકરો, એક ખૂણામાં બેઠેલો છોકરો છે, આજે અમને બધાને સાંભળીને 10 વર્ષ પછી કદાચ એ સેમસંગનો વાઇસ પ્રેસિડેન્ટ હોય, કે યુનિલિવરમાં CEO હોય, કે એના ASM હોય. CEO તો નહીં બની શકે HUL, કારણ કે બહુ જૂની કંપની છે, 36,000 કરોડની કંપની છે હિન્દુસ્તાન યુનિલિવર, પણ એવી પોસ્ટ પર પહોંચી શકે છે યાર. Go and try or give a chance to your life. Paisa badhat pade, chinta na karo. Idea, mehnat, bhagwane apan badhu jaapyu jeno use karo and go ahead in your life, you will surely get a shot. Okay sir, thank you.
છેલ્લો ક્વેશ્ચન આપના તરફથી છે, બધા તરફથી, કે બધા જ એક્સપર્ટ્સની એમાં સજેશન્સ પણ જોઈએ છે, વ્યૂ પણ જોઈએ છે, કે સર હમણાંના બધા છોકરાઓને જ્યારે મળીએ છીએ તો આ દિલ બધા બહુ કાચના થઈ ગયા છે, તૂટી જશે. હા, એવું છે કે કાંઈક શિક્ષક બોલે તો એમને બહુ ખોટું લાગે છે, પછી ક્યાંક મા બાપ બોલે તો એમને સહન થતું નથી, અને એના કારણે એવું થાય છે ઘણી વાર. ઘણા આપણે હમણાં તો એક મેઘાણીનગર હું વાંચતો હતો પેપર જ 10-11 દિવસ પહેલાં, કે એ વિસ્તારમાં એક 12th છોકરીને મા બાપે કીધું કે મોબાઈલ નહીં યુઝ કરવાનો, તો એને સુસાઈડ કર્યું. તો આ ટેન્ડન્સી આજે વિદ્યાર્થીનો મેસેજ તો બધા જ, આપ એક્સપર્ટ છો જે 20-20 વર્ષથી કામ કરી રહ્યા છો ફિલ્ડમાં, તો વોટ્સ યોર મેસેજ સર? ડૉક્ટર મિલન શાહ, પ્લીઝ સર. સર, આ ખરેખર બહુ ગંભીર પ્રશ્ન છે, અને એના માટે મારો પર્સનલ ઓપિનિયન કદાચ થોડો અલગ હોઈ શકે, કારણ કે હું આવનારા ભવિષ્યમાં એવું પણ જોઈ રહ્યો છું કે સાયકોલોજીના એક્સપર્ટની જરૂર વધારે પડશે. એના ઘણા બધા કારણ છે કે બેઝિકલી આપણી જે તમે રૂટીન હેબિટ્સ જુઓ તો એ પ્રમાણે ટ્રેન થઈ રહી છે, અને એક કહેવાય કે આજકાલ એક અલગ પ્રકારનો ટ્રેન્ડ આપણે જોઈ રહ્યા છીએ કે બધા પોતાની જાતના પ્રેમમાં વધારે પડે છે, બીજું બધું ભૂલીને. ઓકે, આવું પણ થાય છે, સેલ્ફી લઈને બીજું ઘણું બધું, કારણ કે અરીસામાં તો માણસ કેટલી વાર ઉભો રહે, એટલે પછી FB ને બધું આ જે બધું ચાલે છે. એટલે ધ વે ટેકનોલોજી ઇઝ ગોઈંગ ટુ ડ્રાઈવ અવર માઇન્ડસેટ, એટલે આ બહુ ચેલેન્જિંગ પ્રશ્ન છે. અને આમાં એક છે કે પોઝિટિવ થિંકિંગની બુક્સનું રીડિંગ હોય, અને સેકન્ડ થિંગ જે રિસન્ટલી છીછોરે મૂવી આવી હતી, ઘણા બધાને ગમી હશે કોમેડીના પોઈન્ટ ઓફ વ્યૂથી, પણ બીંગ પેરેન્ટ્સ મને એક વસ્તુ એ રીતે ગમી, અને મેં પર્સનલી એઝ અ ટીચર ને એઝ અ ફાધર એમાંથી એ શીખ્યો કે આપણે સ્ટુડન્ટ એટલે આપણા જે ચિલ્ડ્રન છે કે આપણા સ્ટુડન્ટ છે એમને ફેલ્યોર માટે પણ તૈયાર કરવા જોઈએ. અને સુપર, ટુ ગુડ, કારણ કે ફેલ્યોર માટે તમે આજે ફેલ્યોર એક્સેપ્ટ કરી શકો તો જ એ સાચી વસ્તુ છે. અને જેટલા પણ તમે સફળ માણસો જોશો, ગઈકાલે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં નરેન્દ્રભાઈ રાવલ, જે કેન્યાના વન ઓફ ધ રિચેસ્ટ પર્સન છે અને 2017ના હાઈએસ્ટ ટેક્સ પેયર છે, અને જેમના ત્યાં 6400 કેન્યન સિટીઝન કામ કરે છે, અને પર ડે એમનું ડોનેશન 10 લાખ રૂપિયા છે, એમની વાત હતી. અને કદાચ આપણા પાલનપુર બાજુના જ છે, એમની ગુરુ કરીને એમની એક બુક છે બેસ્ટ સેલર, એમની બાયોગ્રાફી, એનું આપણે અમદાવાદમાં ગુજરાતી ટ્રાન્સલેટ થયેલી બુકનું વિમોચન હતું, અને આપણા ડેપ્યુટી CM નીતિનભાઈ પણ ત્યાં હતા. એ પ્રોગ્રામમાં એ નરેન્દ્રભાઈ રાવલની બી તમે જો સ્ટોરી સાંભળો અને વાંચો, ઇવન બરાક ઓબામાની લો કે કોઈની બી બાયોગ્રાફી લો, તો બધાએ સ્ટ્રગલ બહુ કરી છે. જુઓ, ફેલ થયા વગર તમે સફળ થાવ તો પર્સનલી હું એવું માનું કે તમારામાં અમુક વિઝન ડેવલપ ના થાય, કારણ કે જે પ્રકારે ભીત પાછળનું કોને દેખાય, ભીત પાછળનું એ જ માણસે દેખાય જેણે ગ્રાઉન્ડ ઉપર હાર્ડવર્ક કર્યું છે અને ફેલ્યોર પણ ફેસ કરેલી છે. બાકી જે માણસ કાયમ જ બધામાં સફળ થાય તો અમુક વખત એને અમુક વસ્તુ ડાયજેસ્ટ ના પણ થઈ શકે. એટલે મારો અંગત અભિપ્રાય આ રીતે છે. થેન્ક યુ સર. સક્સેસ સર ને ભાવિન સર ને અમે એક વાર વાત કરતા હતા, ખાલી એક બે વસ્તુ એડ કરીશ જો ટાઈમ પરમિટ કરે તો. એક રોબર્ટ શુલરની બુકનું ટાઇટલ છે, એ બી શીખવા જેવું છે, સક્સેસ ઇઝ નેવર એન્ડિંગ એન્ડ ફેલ્યોર ઇઝ નેવર ફાઇનલ. એને સક્સેસ ઇઝ નેવર એન્ડિંગ, તમે ગોલ્ડ મેડલ લાવ સો વોટ, જર્ની અગેન કન્ટિન્યુઝ. તમે ફેલ થયા, ઇઝ ઇટ એન્ડ ઓફ લાઈફ? નો, નેવર. એટલે તમે ક્યારેય કંઈ પણ ફેલ થાઓ તો, 9th સ્ટાન્ડર્ડમાં હું હતો ત્યારે સ્ટોક માર્કેટનું મેગેઝિન કેપિટલ માર્કેટ, એમાં મેં એક કોટ વાંચ્યું હતું ક્લોઝ ટુ માય હાર્ટ, ઇટ ઇઝ ઓલવેઝ ધ ડાર્કેસ્ટ અવર બિફોર ધ ડોન. સવારે જે પરોઢિયું થાય એની પહેલાંનો જે પ્રહર હોય એ સૌથી વધારે ગાઢ અંધકારમય હોય છે. એટલે આપણે આપણી જાતને અમુક વખતે સેલ્ફ બુસ્ટિંગ કરીને સારા પોઝિટિવ થોટ્સ પણ આપવા પડે, અને યુ વોન્ટ બિલીવ મેં પણ મારી લાઈફમાં કરેલું છે. એટલે તમારે ફેલ્યોરને એક્સેપ્ટ કરવી પડે, અને એ પછી જ તમારે, અધરવાઇઝ આઈ થિંક યુ ડોન્ટ ડિઝર્વ સક્સેસ. ઓકે સર. હા, અને જે ક્રિએટિવિટીની ભાવિન સરે વાત કરી આઈડિયાની, એક ખાલી એક આઈડિયા, સામંથા કરીને એક લેડી છે, રુગ્બીની મેચ રમાય, એમાં 10 મિનિટનો બ્રેક હોય, એ 10 મિનિટના બ્રેકમાં ડોગ શો કરે, અને ડોગ શોના લાખો ડોલર લે છે. એટલે એક એવો આઈડિયા કે જેમાંથી લાખો ડોલર પણ કમાઈ શકાય, તો યુ કેન ડૂ એનીથિંગ. તમારે તમારી જાતને એક્સપ્લોર કરવાની છે, અને પૈસાની સાથે સાથે એન્ડ ઓફ ધ ડે હેપીનેસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને બે એનું બેલેન્સ કરીને ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ સર. બહુ સમય નથી, લાસ્ટ 3-4 મિનિટ્સ છે,
કારણ કે વી હેવ અધ અધર થિંગ્સ ગેસ્ટને પણ જવું છે અને બીજા લાઈને ઘણા બધા પ્રોગ્રામ છે. પણ કહું છું કે અમીન ભાવિન સર એકવાર વાત કરતા હતા એટલે એક કોટ છે મને બહુ ગમ્યું છે, ઘણીવાર યુઝ કરું છું, સક્સેસ એન્ડ ફેલર બોથ આર બાસ્ટર્ડ. જો સક્સેસ મળે ને તો ઘણા બધા બાપ તૈયાર થઈ જશે કે મારા કારણે બધા તૈયાર થઈ જાય, શિક્ષક થઈ જાય થાય, અને ફેલિયર થાય ને તો કોઈ ઊભું જ ના રહે એ તારા કારણે. એટલે દેટ ઇઝ ઓકે. તો અહીંયા હા છેલ્લે 1 મિનિટ છે એટલે બધા એક્સપર્ટ્સને વિનંતી છે કે 1 મિનિટ. અને ગાંધીનગર ઇન્સ્ટિટ્યૂટ ટેકનોલોજીથી સર છે ડૉક્ટર મિલન શાહ, તો એમના માટે પણ જોરદાર તાળી વગાડશો કે આજે એમને એમને સમય આપ્યો છે. કંઈ પણ ક્વેશ્ચન હોય તો નંબર છેલ્લે આપું છું, યુ કેન શેર ક્વેશ્ચન્સ વિથ મી ઓલસો. સમીર ગોપાલન સર પ્લીઝ. ખાલી એટલું કહીશ, ટેકનોલોજી ઇઝ ફોર તમારા બેટરમેન્ટ માટે છે, તમે એના ગુલામ ના બની જાઓ, ડોન્ટ બી અ સ્લેવ ઓફ ટેકનોલોજી. અને બીજું એક કહીશ કે બહાર યુ નો ધ વર્લ્ડ ઇઝ નોટ ઓલવેઝ રોઝી, જેમ સરે કીધું કે દિલ કાચનું છે, ઇટ્સ નોટ રોઝી ઓલ અરાઉન્ડ. યોર ફર્સ્ટ બોસ જ્યારે પણ તમે કામ કરો, હી હેઝ ટુ બી સ્ટ્રિક્ટ પર્સન. અગર ઇફ યુ ઓવરકમ ધ સ્ટ્રિક્ટ બોસ એન્ડ ડિસિપ્લિન પર્સન, યુ વિલ યોર તમારી આખી લાઈફ બદલાઈ જશે. ઓકે, સો વન્ડરફુલ ગેટ. આઈ થિંક સો કે યુ ગેટ એન ઓપોર્ચ્યુનિટી, ઘણું બધું શીખવા મળશે આગળ જવા માટે. અને હંમેશા જ્યાં સુધી તમે ફેલ નહીં થાવ ત્યાં સુધી તમે શીખશો નહીં. સો નો લર્ન ટુ એક્સેપ્ટ ફેલિયર્સ ઇન લાઈફ વિથ અ પોઝિટિવ એટીટ્યુડ. બસ આટલું. થેન્ક યુ સમીર ગોપાલન સર, માટે જોરદાર તાળી. થઈ ડીન ઇન્ડસ યુનિવર્સિટી છે. અને ફર્ધર થિંગ્સ આઈ શેર નંબર ઓફ માઇન, અને પછી ક્યારે પણ તમે કોન્ટેક્ટ, ક્યાંય પણ ક્વેશ્ચન્સ હોય તો યુ કેન સેન્ડ ઇટ ઇવન. ડૉક્ટર ભાવિન પંડ્યા સર ફ્રોમ કડી સર્વ વિશ્વવિદ્યાલય. ફ્રેઝલ અને ફેલિયર, એવરીથિંગ રિક્વાયર સેક્રિફાઈસ. દરેક વસ્તુ માટે તમારે બલિદાન આપવું પડે છે. શિલાકી જવાની પછી કેટરીના કેફ 3 દિવસે એની વેસ્ટ સાઇઝ મેનેજ કરવા માટે એને ખાધું નહોતું, અને સોંગનું જ્યારે પિક્ચરાઇઝેશન પૂરું થયું ને ત્યારે બેભાન થઈ ગઈ, સીધી હોસ્પિટલ લઈ જવી પડી હતી. બધાને વખાણે છે. સલમાન ખાન મારા ફ્રેન્ડ છે જે જય વસાવાડા, એ અને એમના ફાધર સલીમ બેઠેલા, અને રાતે 12 વાગે 1 વાગે ઘેર આવ્યો સલમાન ખાન, થેલો લઈને ઉપડ્યો. મેં કે ક્યાં જાય છે? કે કસરત કરવા. એ હવે જીમમાં જશે, સવારે 1 થી 4 સુધી કસરત કરશે. આ 6 પેક એમને એમ નથી બનતા, એ રાતે 1 થી 4માં પાડેલો પરસેવો છે. શેરવુડમાં અમિતાભ બચ્ચન શેરવુડમાં ભણતો, ધૂનમાં ભણતો, એને એક ડ્રામા માટે રિજેક્ટ કરેલો. ફર્સ્ટ મૂવી માટે કોઈ સિલેક્ટ કરવા તૈયાર નહોતું, અને બધા રિજેક્શન પછી એને આજે હીરો એમ કહેવાય કે આર્ટિસ્ટ ઓફ ધ મિલેનિયમ. એટલે આ વર્ષોમાં, હજારો વર્ષોમાં એક એવો મળે એવો માણસ. રિજેક્શન અને હ્યુમિલિએશન બધે જ થવાના ફેસ કરો. જેકમા અલીબાબાનો ફાઉન્ડર, વન ઓફ ધ રિચેસ્ટ પર્સન ઇન ધ વર્લ્ડ, 27 રિજેક્શન પછી એને અલીબાબામાં પહેલી સક્સેસ મળી હતી. એટલા બધા ફેલ્યોર તમને મળવાના છે. જેફ બિઝોસ જે એમેઝોનનો ઓનર છે, એની પણ એ સ્ટોરી છે. ફેસબુકનો ઝકરબર્ગ શરૂઆતના 7 વર્ષમાં 1 રૂપિયો નહોતો કમાયો, એન્ડ ટુડે હી ઇઝ અ બિલિયનર. આ બધી તૈયારીઓ તમારે રાખવી પડે. શાહરૂખ ખાન રેલવે સ્ટેશન પર 2 રાતો ઊંઘી ચૂક્યો છે, અને એની ગર્લફ્રેન્ડ ગૌરી અત્યારે એની પત્ની એને મળવા, એને ખબર જ નથી ગૌરી ક્યાં છે. એને ખબર હતી કે એને બીચનો શોખ છે, અને એ આ બીચ પર આવી શકે છે. ખાલી એ 2 પેરામીટર્સ એના હતા, એના પર એને ગૌરીને બોમ્બેમાં પહેલી વાર શોધી હતી. એટલે પેશન ફોર યોર કમિટમેન્ટ, સ્ટીલ રીડિંગ ખાન. શાહરૂખ ખાનને એવું કહે છે, SRK એટલે શાહરૂખ ખાન નહીં, SRK એટલે સ્ટીલ રીડિંગ ખાન. સૌથી વધુ વાંચતો કોઈ એક્ટર હોય તો એ શાહરૂખ ખાન, અમિતાભ બચ્ચન છે. આ લોકો મેક્સિમમ વાંચે છે, એટલા માટે સક્સેસફુલ છે. સક્સેસ, ફેલ્યુઅર્સ, હ્યુમિલિએશન તમારા બધા જિંદગીમાં આવતા રહેવાના છે, એ બધાને સહન કરવાના. આજે પણ અમે આ ફેસ પર છીએ, અમારા પણ હ્યુમિલિએશનનો સામનો કરવો પડતો હોય છે, ફેલ્યુઅર આવે છે. ફ્રેઝાઇલ નહીં બનવાનું, ગ્રેજ્યુએશનમાં ફ્રેઝાઇલ બનશો. PG MBA જેવા કરશો ને, યુ વિલ બીકમ પ્રોફેશનલ. બરાબર. એ વખતે ક્યારેય નહીં કહું કે મારો ક્લોઝ ફ્રેન્ડ છે ICICI બેંક 6 લાખનું પેકેજ, યાર તું નોકરી લઈ લે, વાંધો નહીં, મારે નહીં જોઈએ. એ વખતે તમે 2 કોમ્પિટિશનમાં જાઓ તો મારી ગર્લફ્રેન્ડ છે, અચ્છા તમે લઈ લો, બકલેસમાં નોકરી છે, 12 લાખનું પેકેજ છે, તું લઈ જા, કોઈ ગર્લફ્રેન્ડને નહીં કે જાતે જ નોકરી કરશે. એટલે બધી જ વાતો ગ્રેજ્યુએશન સુધી બહુ જ સારી લાગશે. આપણે બહુ ઇમોશનલ હોય, સારા હોઈએ. જેવા PG આવશો, બહાર દુનિયા જોશો, તમે પ્રેક્ટિકલ બની જશો, ચિંતા ના કરતા. નમસ્કાર સર. ભાવિન પંડ્યા સર કડી સર્વ વિદ્યાલયમાંથી છે, અને એમના માટે આપણે કહીએ છીએ કે અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે જોરદાર તાળી કરતા છો. થેન્ક યુ સર ફોર યોર ટાઈમ. મારે ફક્ત 2 જ વસ્તુ કહેવી છે. એક કે ટેકનોલોજીનો ઉપયોગ ને બધી ઘણી વાતો કરીએ, પણ જો જીવનમાં એક વસ્તુ સમજાશે કે જરૂરિયાત અને સગવડનો તફાવત શું છે. ઓકે, જો તમે સમજી શકશો તો ઘણી બધી જે દિલ તોડવાવાળી વાતો છે ને આવશે જ નહીં. એક બહુ ઇમ્પોર્ટન્ટ છે, મોબાઈલ એ સગવડ છે કે જરૂરિયાત એ નક્કી કરી લેજો. ઓકે, ગર્લફ્રેન્ડ છે કે બોયફ્રેન્ડ છે, જરૂરિયાત છે કે સગવડ છે ભણવા માટે, એ જો સમજી લેજો. બહુ હાર્ડકોર વાત છે. અને બીજું એક ઇમ્પોર્ટન્ટ છે,
કે પુટ યોર 100% ફરગેટ અબાઉટ ધ રિઝલ્ટ. તમે 100% પ્રયત્ન કરો અને પરીક્ષામાં 0 માર્ક આવે ને તેનાથી ક્યારેય નાસી પાસ ન થાય, કારણ કે તમે પ્રયત્ન કર્યો છે. પરિણામ ભલે 0 આવે, પણ તમે પ્રયત્ન જ ન કરો ને 0 આવે ને તો 100% ચિંતા કરવાની વસ્તુ છે. એટલે પ્રયત્ન પૂરેપૂરો કરો, પરિણામ જે પણ આવે, પણ એ પરિણામ જે પણ આવશે તમને શીખવાડશે તો ઘણું બધું જ. અને એની કોઈ વેલ્યુ અત્યારે નહીં થાય, એની વેલ્યુ એ માર્ક્સમાં નહીં થાય, પણ એ લાઈફમાં ઘણી છે. એટલે જો આ બે વસ્તુનું કદાચ ધ્યાન રાખશો તો આમાં કોઈ તકલીફ બીજી પડે એવું લાઈફમાં છે નહીં. થેન્ક યુ સર, થેન્ક યુ. હિરેન સર, હિરેન સર, ધર્મેશ સર અત્યારે સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીમાં છે, પોતે એકેડેમિક ડિરેક્ટર છે, એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડ છે, પ્રોવોસ્ટ રહી ચૂક્યા છે, એટલે પ્રોવોસ્ટ વાઇસ ચાન્સલર તરીકે, તો એમનો પણ અહીંયા એમને સમય આપ્યો તે બદલ અમે આભારી છીએ. થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ સર. ડૉક્ટર હિરેન કડેકર સર, પ્લીઝ યોર વ્યૂ. મોબાઈલ એક એવી વસ્તુ છે કે આમાં જબરજસ્ત સોર્સ ઓફ ઇન્ફોર્મેશન છે. બિંગ અ સ્ટુડન્ટ, તમે ખાલી તમારું ફેસબુક એકાઉન્ટ ડિલીટ કરી નાખો, વોટ્સએપ ડિલીટ કરી નાખો અને પછી આને યુઝ કરવાનું ચાલુ કરો અને ક્વેશ્ચન્સ પૂછવાનું ચાલુ કરો પોતાની જાતને. આજે જ મેં તમારા પ્રિન્સિપલની કેબિનમાં એક વસ્તુ વાંચી આજે કે બુદ્ધિશાળી વ્યક્તિઓ અવસરની રાહ નથી જોતા, અવસર પેદા કરે છે. એટલે આને પણ સી, ટેકનોલોજી દિવસે ને દિવસે બદલાતી જાય છે, દિવસે ને દિવસે નવું ને નવું આવતું જાય છે. બસ આપણે એ વસ્તુનો કેવી રીતે પોઝિટિવલી યુટિલાઇઝેશન કરવાનું છે એ જ આપણે સમજવાનું છે. અને જો એ સમજતા શીખી જશો તો તમે ક્યાંય ના ક્યાંય પહોંચી જશો. થેન્ક યુ સર. બધા જ વિદ્યાર્થીઓ જે અહીંયા આજે એક્સપર્ટ્સ આવ્યા છે, ખરેખર એમનો આભારી માનીએ છીએ. અહીંયા ડૉક્ટર બ્રિજેશ જોશી છે, જે BBA કોલેજના પ્રિન્સિપલ છે, જેમના કારણે આ સરસ એક આયોજન થયું. તો કોલેજ કેમ્પસ BBA, કેમ્પસ BCA અને BDKM બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવલી મંડળ, એમનો પણ અમે આભાર માનીએ છીએ કે જેના કારણે લક્ષ સ્ટેપ ટુઆર્ડ સક્સેસનું એક સરસ આયોજન થઈ શક્યું. છેલ્લે તમારા બધા માટે છે, અને ઘણી જગ્યાએ બોલ્યો છે પણ મને બોલવું ગમે છે કે વિદ્યાર્થીઓ કેવું રહેવું જોઈએ. સંકટથી ડરનારો કે હારનારો હું નથી, સાગર ડૂબાડી દેવો કિનારો નથી. આ તમારો ભૂતકાળ થશે ને PG જશો, જેમ સરે વાત કરી એમ, સંકટથી હારનારો કે ડરનારો નથી, સાગરે ડૂબાડી દેવો કિનારો નથી. ભૂલી જા ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. ભૂલી જા ભૂતકાળ, હજી વર્તમાન બાકી છે. આ તો પવનનું ઝાપટું હતું, તોફાન હજી બાકી છે. હેવ અ વન્ડરફુલ લાઈફ, ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ, થેન્ક્સ ફોર એક્સપર્ટ્સ, થેન્ક યુ વેરી મચ.